सुप्रभातम। नमस्कार विद्यार्थी मित्रों, अगाउ आपणे धोरण 9 संस्कृत एमां 4 गद्य ने पद्य जोई गया। आजे हवे आपणे 5मो पद्य सुभाषित वैभव, सुभाषितो रूपी वैभव तेनो अभ्यास करीशुं। संस्कृत साहित्यमां मोटा काव्य ने महाकाव्य तरीके अने नाना काव्य ने मुक्तक तरीके ओळखवामां आवे छे। मोटू काव्य तो एने महाकाव्य अने नाना काव्य ने मुक्तक तरीके ओळखवामां आवे छे। मुक्तक अंडरलाइन करजो, मुक्तक एटले मोती। जेम के एक नानकडू मोती बहुमूल्य होय छे, तेम आवा नानकडा मुक्तको पण बहुमूल्य छे। आवा मुक्तको सुभाषितो होय छे। संस्कृत साहित्यनो आ सुपरिचित अने सुललित काव्य प्रकार पोताना चार चरणोमां जीवनना बहुमूल्य पार्थिव अने कलात्मक रीते पीरसी देवानी एक आगवी विशेषता छे। आ सुभाषितोमांथी आदर्श जीवन अने डापणनो बोध प्राप्त थाय छे। आवाज केटलाक बहुमूल्य मुक्तकोनो सुभाषितोनो संग्रह करीने आ पाठ तैयार करवामां आवेलो छे। आ पाठमां चयन करेला सुभाषितोमां कोई एक विभक्तिना प्रयोगने जोई शकाय छे। आवा विभक्ति प्रयोगनो एक बाजु सुभाषित भाषाने शीखवा माटे उपयोगी थई पड़शे, तो बीजी बाजु ते सुभाषितोमां उपदेशेला पाठकना गुणो, चलाय चलमान जगतमां कीर्ति, सर्व पापोनो मूळ लोभ, स्वजन अने साचा मित्रनी परख, तेमज सज्जन अने दुर्जननी लाक्षणिकताओ जेवी बाबतोने आकार करी आपीने आ सुभाषितो तमारा व्यक्तित्वने उज्ज्वल तथा चारित्रवान बनावा माटे पूरती प्रेरणा मळशे। तो अहींया 8 सुभाषितो आपेला छे मुक्तको, अने दरेकमां विषय वस्तु अलग अलग छे, जे जीवनमां आपणने बहु ज उपयोगी छे। हवे आपणे दरेकनो अर्थ, व्याकरण अने शब्दशः अनुवाद करीशुं। माधुर्यम अक्षरम अभिव्यक्ति ही पद छेद तु सुस्वरः, लय समर्थम च षड एते पाठकाः गुणाः। माधुर्यम अक्षरम अभिव्यक्ति, संधि छे माधुर्यम अक्षर व्यक्ति। माधुर्यम एटले मधुरता, अक्षर व्यक्ति ही अक्षरनी अभिव्यक्ति। पद छेद हतु, पद छेद पदोनु छेद एटले विभाजन, पदोनु विभाजन। सुस्वरः, स्वर एटले अवाज, पण सु उपसर्ग लाग्यो एटले सारो अवाज। धैर्यम, धैर्यम एटले धीरज। लय समर्थम एटले लय। षड एते, एते एटले आ, षट च, आ च पाठका गुणाहा, पाठका एटले वाचक, आ च वाचकना गुणो छे। एक वाक्यमां प्रश्न दर वर्षे पूछातो होय छे કે વાચકના છ ગુણો કયા કયા છે। તમે શ્લોક તૈયાર કરો એટલે છ ગુણો તમને તૈયાર થઈ જાય। પુનઃ, માધુર્યમ અક્ષર અભિવ્યક્તિ, મધુરતા અક્ષરની અભિવ્યક્તિ, પદછેદઃ પદોનું વિભાજન, સુસ્વરઃ સારો અવાજ, ધૈર્યમ ધીરજ, લય સમર્થમ લય, ષડ એતે એતે ષડ, આ છ પાઠકા ગુણાહા વાચકના ગુણો છે। હવે આપણે બીજો જોઈએ। ચલમ વિત્તમ ચલમ ચિત્તમ ચલે જીવિત યૌવને, ચલાચલમ ઇદમ સર્વમ કીર્તિ એવ સ તિષ્ઠતિ। વિત્તમ ચલમ, વિત્તમ એટલે ધન પૈસો, ચલમ એટલે ચંચળ છે, ચિત્તમ ચલમ, ચિત્તમ એટલે મન, મન ચંચળ છે। જીવિત યૌવને ચલમ, જીવિત યૌવને જીવન અને યૌવનમ યુવાની, ચલમ, ચલમ એટલે ચંચળ છે। ઇદમ સર્વમ ચલાચલમ, ઇદમ સર્વમ
सर्वम एटले बधु, आ बधु चलाचलम, चलाचलम इदम, आ बधु आवजा करनारू छे। कीर्ति ही एव ही जीवती, कीर्ति ही जेनी पासे कीर्ति ही, कीर्ति एटले नामना, प्रशंसा, यश, तेज जीवती, जीवे छे। एटले आनी अंदर चलाचलम मान जगत में कीर्ति नी चिरंजीविता बधू ज चलाचलमान छे। पुनः जुओ वित्तम चलम, धन चंचल छे, मतलब के लक्ष्मी चंचल छे। आजे आपणी जोड़े पैसो छे, बनी शके के आवनार समय में न पण होय। चित्तम चलम, मन चंचल छे। मन एव मनुष्यस्य बंधन मोक्षयोः कारणम, मन ने जेने काबू में करू ए मानस जीवन में सुख प्राप्त करी शके छे। केम के मन की लाक्षणिकता छे चंचलता। विद्यार्थी मित्रों, तमे अभ्यास करवा माटे घरे बैठा हशो तो तमे नोट करी हशे के 5 मिनिट, 10 मिनिट, 20 मिनिट पछी तमारू मन ए अभ्यास माथी विचलित थाय छे, मतलब के चंचलता ए मननी निशानी छे। एटले जे विद्यार्थी मनने काबू में ले छे, एकाग्रता, कॉन्सन्ट्रेशन, स्वामी विवेकानंद जेवी एकाग्रता अपना में होवी जोईए। एटले मनने चंचलता जे छे एने काबू में लेवानो छे। खास करीने अभ्यास करवा बेसो त्यारे तमारू लक्ष्य, तमारू मन ए अभ्यास में ज मग्न होवू जोईए। जीवित यौवने चलम, जीवन अने युवानी ए पण केवू छे चंचल छे। आजे जे माणस युवान छे ए आवनार समय में वृद्ध थवानो छे। चलाचलम इदम सर्वम, इदम सर्वम आ बधु आवजा करनारू छे, स्थायी नथी। परंतु ही खरेखर कीर्ति ही एव, जेनी पासे कीर्ति छे, सजीवती ते जीवे छे, नामना, प्रशंसा, ए मानस मृत्यु पामेलो होवा छता पण जीवतो रहे छे। जेम के आपणा राष्ट्रपिता महात्मा गांधी, एमनी कीर्ति आजे पण आपणे जोई शकीए छे। एटले कीर्ति रूपे आजे पण ए जीवित छे। तो एनी वात बीजा श्लोकमां करवामां आवी छे। ત્રીજામાં સર્વ પાપોનો મૂળ લોભ, મક્ષિકાઃ વ્રણમ ઇચ્છંતિ, ધનમ ઇચ્છંતિ, પાર્થિવાઃ નીચાઃ કલમ ઇચ્છંતિ, શાંતિમ ઇચ્છતિ સાધવઃ। મક્ષિકાઃ, મક્ષિકાઃ એટલે માખીઓ, માખીઓ વ્રણમ ઇચ્છંતિ, વ્રણમ એટલે જખમ અથવા તો જે ઘા છે તે ઇચ્છંતિ, ઈચ્છે છે। પાર્થિવાહા, પાર્થિવ એટલે રાજા, અને પાર્થિવાહા એટલે રાજાઓ, ધનમ ઈચ્છંતિ ધન ઈચ્છે છે, નીચાહા હલકા પ્રકારના માણસો, કલહમ ઈચ્છંતિ કલહમ, કલહ એટલે ઝઘડો, ઝઘડો ઈચ્છંતિ ઈચ્છે છે, જ્યારે સાધવઃ સજ્જનો શાંતિમ ઈચ્છંતિ શાંતિ ઈચ્છે છે। તો પુનઃ આપણે આ સુભાષિતનો અનુવાદ કરીએ। મક્ષિકાઃ વ્રણમ ઈચ્છંતિ, માખીઓ જખમ ઈચ્છે છે। જખમ એટલે ઘા, આપણને શારીરિક ઇન્જરી થઈ હોય અને જે ઘા હોય ત્યાં જ માખી આવીને બેસતી હોય છે। પાર્થિવ રાજાઓ, ધનમ ઈચ્છંતિ ધન ઈચ્છે છે, નીચાઃ કલહમ ઈચ્છંતિ હલકા પ્રકારના માણસો ઝઘડો ઈચ્છે છે। આપણે જોઈએ છીએ કે ઘણા એવા માણસો હોય આપણી આજુબાજુ સોસાયટીની અંદર પણ, કે એમને અઠવાડિયામાં 2-3 દિવસે કોઈ પણ કારણે ઝઘડો કરવા જોઈએ। એટલે નીચા અથવા નીચ પ્રકારના માણસો ઝઘડો ઈચ્છે છે, જ્યારે સાધવઃ સજ્જનો શાંતિમ ઈચ્છંતિ શાંતિ ઈચ્છે છે। ચોથો, ગાવઃ ગંધેન પશ્યંતિ, વેદૈઃ પશ્યંતિ બ્રાહ્મણઃ, ચારૈઃ પશ્યંતિ રાજાનઃ, ચક્ષુષ્ભ્યામ ચ ઇતરે જનાઃ। ગાવઃ ગંધેન પશ્યંતિ, ગાવઃ એટલે ગાયો, ગાયો ગંધેન ગંધ વડે પશ્યંતિ
पश्यंती एटले जुए छे, एटले के ओळखे छे। गायो गंध वडे ओळखे छे। ब्राह्मणाहा वेदैहि पश्यंती, ब्राह्मणाहा ब्राह्मण ब्राह्मणौ ब्राह्मणाहा प्रथमा विभक्ति बहुवचन, वेदैहि तृतीया बहुवचन, वेदो वडे पश्यंती जुए छे। चारैहि चारैहि એટલે જાસૂસો, રાજ્યના જે ગુપ્તચરો હોય તે ચારૈહી રાજાનહ ચારૈહી પશ્યંતિ, રાજાનહ રાજા જાસૂસો વડે પશ્યંતિ જુએ છે। ચક્ષુષ્ભ્યામ ઇતરે જનાહા, ઇતરે જનાહા સામાન્ય માણસો, આપણા જેવા સામાન્ય માણસો, ચક્ષુભ્યામ ચક્ષુ એટલે આ, અને ચક્ષુભ્યામ ચતુર્થી દ્વિવચન બે આંખો વડે પશ્યંતી જુએ છે। તો સામાન્ય પ્રકારના માણસો એ બે આંખો વડે જુએ છે। પુનઃ જુઓ, ગાવઃ ગંધેન પશ્યંતી, ગાય ગંધ વડે જુએ છે। બ્રાહ્મણઃ વેદૈહી પશ્યંતી, બ્રાહ્મણો વેદો વડે જુએ છે। રાજાનઃ ચારૈહી પશ્યંતી, રાજાઓ જાસૂસો વડે જુએ છે। ચ અને ઇતરે જનાહા સામાન્ય માણસો ચક્ષુભ્યામ બે આંખો વડે પશ્યંતી જુએ છે। તો આપણે અહીંયા ચાર સુભાષિતો જોયા અને ચાર સુભાષિતોનો અનુવાદ કર્યો। હવે પાંચમો શ્લોક આપણે જોઈએ। દરિદ્રાય ધનમ દેયમ જ્ઞાનમ દેયમ ચ જડાય ચ પીપાસિતાય પાનીયમ ક્ષુધિતાય ચ ભોજનમ। દરિદ્રાય ધનમ દેયમ, દરિદ્રાય ગરીબને ધનમ ધન દેયમ આપવું જોઈએ। ચ અને ક્ષુધિતાય, ક્ષુધિતાય ભૂખ્યાને ભોજનમ ભોજન દેયમ આપવું જોઈએ। પીપાસિતાય પાનીયમ દેવમ, પીપાસિતાય તરસ્યાને પાનીયમ પાણી દેયમ આપવું જોઈએ। ચ અને ક્ષુધિતાય ભૂખ્યાને, ક્ષુધિતાય એટલે ભૂખ્યાને ભોજનમ દેયમ ભોજન આપવું જોઈએ। પુનઃ જોઈએ, દરિદ્રાય ધનમ દેયમ, ગરીબને ધન આપવું જોઈએ। ચ અને જડાય જ્ઞાનમ દેયમ, જડાય અજ્ઞાનીને, જે અજ્ઞાની માણસ છે એને જ્ઞાન આપવું જોઈએ। પીપાસિતાય પાનીયમ દેયમ, તરસ્યાને પાણી આપવું જોઈએ। ચ અને ક્ષુધિતાય ભૂખ્યાને ભોજનમ દેયમ ભોજન આપવું જોઈએ। છઠ્ઠો સુભાષિત, લોભાત ક્રોધઃ ભવતિ, લોભાત કામઃ પ્રજાયતે, લોભાત મોહ ચ નાશઃ ભવતિ, લોભઃ પાપસ્ય કારણમ્। લોભાત ક્રોધઃ ભવતિ, લોભાત લોભથી ક્રોધઃ ક્રોધ ભવતિ થાય છે। લોભાત કામઃ પ્રજાયતે, લોભથી કામઃ, કામ એટલે ઈચ્છા અથવા તો કામના, લોભથી કામના પ્રજાય તે ઉત્પન્ન થાય છે। લોભાત મોહ ચ નાશ ચ, લોભાત મોહ ચ નાશ, લોભથી પંચમી વિભક્તિ એક વચન, મોહ મોહ ચ અને નાશ ભવતી નાશ થાય છે। લોભ લોભ પાપસ્ય કારણમ, લોભ એ પાપસ્ય ષષ્ઠી વિભક્તિ એક વચન, પાપનું કારણમ કારણ છે, લોભ એ પાપનું કારણ છે। એટલે જીવનમાં લોભ કરવો જોઈએ નહીં। ગુજરાતીમાં કહેવત છે કે જ્યાં લોભિયા હોય ત્યાં દૂતારા ભૂખે ન મરે, એટલે લોભ એ બહુ જ અનિષ્ટકારક છે। પુનઃ જુઓ, લોભાત ક્રોધઃ ભવતિ, લોભથી ક્રોધ ઉત્પન્ન થાય છે। લોભાત કામઃ પ્રજાયતે, લોભથી કામના ઉત્પન્ન થાય છે। લોભાત મોહ ચ નાશઃ ભવતિ, લોભથી મોહ અને નાશ થાય છે। લોભઃ પાપસ્ય કારણમ, લોભ પાપનું કારણ છે।
सातमो सुभाषित तक्षकस्य विषम दंते मक्षिकायाः मस्तके वृश्चिकस्य विषम पृष्ठे सर्वांगे दुर्जन तत। तक्षकस्य विषम दंते, तक्षकस्य तक्षक एटले एक सापनु नाम छे, तक्षकनो विषम विष झेर पॉइजन दंते दातमा होय छे, एटले साप छे એનો ઝેર એના દાંતમાં હોય છે। એટલે તમે મદારી જોડે જે સાપ જોયો હશે એને દાંત પાડી નાખવામાં આવે છે, એટલે પછી એ કરડી કરડે તો એનું ઝેર ચડતું નથી। મક્ષ અને મક્ષિકાયાહા માખીનું ઝેર મસ્તકે એના મસ્તક પર હોય છે, માખી જે મધમાખી આવે છે તે। વૃક્ષિકસ્ય विषम पृष्ठे वृच्चिकस्य, वृच्चिक एटले वीछी, वीछीनो झेर पृच्छे तेनी पूछमडीमां अथवा पूछमां होय छे, पाछळना भागमां वीछी करडे तो पण एनी वेदना असह्य होय छे। दुर्जनस्य सर्वांगे तत्, अने दुर्जनस्य दुर्जननो विषम झेर तत् तेना सर्व अंगे, सर्व एटले बधा ज अंगे अंगोमां होय छे। एटले दुर्जन एटले व्यक्तिनी वात छे, माणसनी वात, के आ बधामां भयंकरमां भयंकर जो कोई होय तो ए माणस छे। केम के आ बधानो छेर एमना एक अंगमां होय छे, के तक्षक सापनो झेर दांतमां होय छे, वीछीनो झेर पूछडीमां होय छे, માખીનો ઝેર એના મસ્તકમાં હોય છે, પરંતુ દુર્જનોનું ઝેર એના બધા જ અંગોમાં હોય છે। બધા જ અંગો એટલે એના જેટલા પણ અંગો છે, પાંચ ઇન્દ્રિય, કર્ણો, ચક્ષુ, રસના, ઘ્રાણ, નેત્ર, તો દુર્જન વ્યક્તિનું વિષ એના બધા જ અંગોમાં હોય છે। એટલે આપણે આ બધાથી તો સાવધાની રાખીએ છીએ, પરંતુ એનાથી પણ સવિશેષ કાળજી સાવધાની આપણે દુર્જન વ્યક્તિથી રાખવી જોઈએ। કેમ કે એનું ઝેર એના બધા જ અંગોમાં હોય છે, એની વાણીમાં પણ ઝેર હોય છે। આપણને ઘણા માણસો બહુ સારું બોલતા હોય એટલે સારું લાગતું હોય છે, પરંતુ એની અંદર પણ વિષ હોઈ શકે છે। અને છેલ્લો સુભાષિત, ઉત્સવે વ્યસને ચ દુર્ભિક્ષે શત્રુ વિપ્લવે રાજદ્વારે શ્મશાને ચ યહ તિષ્ઠતિ સ બાંધવઃ। બાંધવ એટલે મિત્રની વાત કરી છે। યહ જે ઉત્સવે, ઉત્સવમાં કોઈ પણ આપણે ઉત્સવ હોય એની અંદર વ્યસને આપત્તિમાં અથવા તો મુશ્કેલીમાં, દુર્ભિક્ષે દુષ્કાળમાં, શત્રુ વિપ્લવે શત્રુઓ સાથેના યુદ્ધમાં, વિપ્લવ, વિપ્લવ એટલે યુદ્ધ, 1857નો વિપ્લવ, વિપ્લવ એટલે યુદ્ધ, યુદ્ધમાં રાજદ્વારે રાજદરબારમાં ચ અને શ્મશાને શ્મશાનમાં યહ તિષ્ઠતિ, યહ જે તિષ્ઠતિ ઊભો રહે છે, સ બાંધવઃ તે આપણો મિત્ર છે। કેમ કે આ છેલ્લી જે વાત છે કે યહ સ્મશાને, સ્મશાન એટલે વ્યક્તિના મૃત્યુ પછી એમની અંત્યેષ્ટિ, અગ્નિસંસ્કાર, એની અંદર જે ઊભો હોય એની પણ વાત કરી છે। એટલે બાંધવ ખરો મિત્ર કોને કહેવાય, તો આ બધી પરિસ્થિતિમાં આપણી જોડે હોય। પુનઃ ઉત્સવે, ઉત્સવમાં એટલે મોટે ભાગે ઉત્સવમાં બધા માણસો એકબીજાના ત્યાં હાજરી આપતા જ હોય છે। વ્યસને આફતમાં મુશ્કેલ આવે એટલે ઘણા મિત્રો ખસી જતા હોય છે બાનો બતાવીને, દુષ્કાળમાં ત્યારે પણ સાચો મિત્ર જ આપણી જોડે હોય, શત્રુ વિપ્લવે શત્રુ સાથેના યુદ્ધમાં ત્યારે પણ સાચો મિત્ર જ સાથ આપશે, રાજદ્વારે રાજદરબારમાં ત્યાં બધા સાથ આપશે, ચ અને શ્મશાને શ્મશાનમાં યહ તિષ્ઠ। પુનઃ આપણે જોઈએ, પુનઃ આપણે જોઈએ, ઉત્સવે, ઉત્સવમાં વ્યસને આફતમાં, દુર્ભિક્ષે દુષ્કાળમાં, ચ અને શત્રુ વિપ્લવે શત્રુઓ સાથેના યુદ્ધમાં,
राजद्वारे राजदरबार में च अने स्मशाने स्मशानमां यह तिष्ठति जे उभो रहे छे स बांधवः ते आपणो मित्र छे। तो अहींया आठ सुभाषितोमां अलग अलग प्रकारनो बोधदायक वचनो आपवामां आवेला छे। तो अहींया आ सुभाषित वैभवः नामनो पांचमो सुभाषित पूर्ण जाहेर थाय छे। अस्तु।